क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना. સર સ્વાગત. સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર તમે અમારી સાથે જોડાયા. દર્શક મિત્રો, આજનું પોડકાસ્ટ બહુ જ ઇન્ટરેસ્ટિંગ પોડકાસ્ટ છે અને તમે જ્યારે લાઈફમાં કોઈ સેટબેક જોવા મળે, તમને લાઈફમાં કોઈ ચેલેન્જ જોવા મળે, તો કઈ રીતે ચેલેન્જીસથી આગળ વધવું, કઈ રીતે કંઈ પણ પ્રકારનું મોટિવેશન જ્યારે જોઈતું હોય, કોઈ વિચારોમાં તમે ખોવાઈ જાઓ, કોઈ કામ કરતાં પહેલાં અટવાઈ જાઓ, તો જે બધા ચેલેન્જીસ હોય ને, એવા બધા લોકો માટે આજનું પોડકાસ્ટ બહુ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાનું છે. આપણી સાથે આજે ચર્ચા માટે જોડાઈ રહ્યા છે તે છે જયકિશન શર્મા, ધી જયકિશન શર્મા. સર, ફર્સ્ટ ઓફ ઓલ વેલકમ ટુ ન્યૂઝ કેપિટલ્સ ડિજિટલ પ્લેટફોર્મ, અને ખૂબ ખૂબ આભાર પહેલાં તો તમે અમારી સાથે જોડાયા. ફર્સ્ટ ઓફ ઓલ ઓબ્વિયસલી વિલ સ્ટાર્ટ વિથ ધી challenges you have faced, because જ્યાં સુધી લોકો એ નહીં સમજે ત્યાં સુધી એ આગળની જે જર્ની તમારી રહી છે એ કદાચ નહીં ખબર પડે. સો દર્શક મિત્રો, સરને જયકિશન સર, બેઝિકલી હું તમને થોડું નાનકડું ઇન્ટ્રો આપું તો સર જે છે તે અત્યારે ફિલહાલ ડિજિટલ માર્કેટિંગ અને સ્ટ્રેટેજી બ્રાન્ડ બિલ્ડિંગની સાથે બહુ જ સરસ કામ કરી રહ્યા છે. અને સર બેઝિકલી છે તો અમદાવાદના, બટ અત્યારે ઓસ્ટ્રેલિયામાં સેટલ છે અને ઇન્ટરનેશનલ લેવલ પર બહુ જ સરસ બિઝનેસ જે છે તે તેઓ ધરાવે છે. એક જેને કહેવાય ને કે સ્ટાર્ટઅપમાંથી અત્યારે ઓલમોસ્ટ યુનિકોર્ન, આઈ સપોઝ યુનિકોર્ન લેવલ તો આપણે કહી શકીએ કે ધીરે ધીરે વેલ્યુએશન્સની દ્રષ્ટિએ પણ કંપની બહુ સરસ આગળ વધી રહી છે. અને એ જે સમગ્ર જર્ની છે તે આપણે સમજવાના છીએ. સો જયકિશન સર, સૌથી પહેલાં તો આપણે એ જ સમજીએ કે લાઈફ જ્યારે ચેલેન્જીસ આપે તો એ ચેલેન્જીસમાં ઘણા લોકો જે છે તે અટવાઈ જતા હોય છે. બટ યુ હેવ ફેસ સો મચ ઓફ ચેલેન્જીસ એટ સો મેની લેવલ્સ કે જેની કદાચ જેને કહેવાય ને કે ગણતરી કરવી મુશ્કેલ છે. બટ આપની જે ઇન્સ્પિરેશનલ સ્ટોરી છે તેમાંથી લોકો સમજે એટલા માટે એક ટાઈમે યુ વર ઇન વ્હીલચેર, યુ વર નોટ એબલ ટુ વોક, એન્ડ રાઇટ નાઉ સરની કંપનીનું નામ છે ડ્રીમ ચેર, and that is a club, basically dream chair club. So wheelchair થી dream chair ની સર તમારી આ જર્ની, let's start with that. No, thank you. પહેલા તો હું બહુ આભાર માનું છું કે તમે મને અહીંયા બોલાવ્યો અને મને ઓપોર્ચ્યુનિટી આપી કે હું મારી સ્ટોરી અને મારી જર્ની શેર કરું. કેમ કે હું માનું છું કે દરેક વ્યક્તિ આપણા જીવનમાં ઉતાર ચઢાવથી જાય છે, અને તમે બહુ સારી વાત કીધી તે બહુ લોકો ઉમ્મીદ છોડી દે છે, દે જસ્ટ લૂઝ હોપ, બરોબર. અને એ જ મારા સાથે થયું હતું. કમિંગ બેક ટુ 2015, 12th of October, 11th of October actually, I was made redundant. મને મારી જોબથી કાઢી દીધું. હું ઓલમોસ્ટ 10 વર્ષ એ કંપનીમાં કોર્પોરેટમાં કામ કરતો હતો અને we were coming close to Christmas, બરોબર. તો ક્રિસમસમાં શું હોય, તમે બીજી જોબ શોધવા જાઓ તો ઇટ્સ ડિફિકલ્ટ બિકોઝ એવરીવન ઇઝ ઇન અ હોલિડે મોડ. તો આઈ વોઝ ડેસ્પરેટ. કેમ ડેસ્પરેટ? બિકોઝ જસ્ટ બિફોર આઈ વોઝ મેડ રિટન્ડન્ટ, એના 2 મહિના પહેલાં ઓગસ્ટમાં વી વેર બ્લેસ્ડ વિથ અ બેબી ગર્લ. પહેલી છોકરી અમારા જીવનમાં આવી હતી, પહેલું બાળક. તો હું અને મારા વાઈફ બહુ એક્સાઇટેડ હતા એડવેન્ચર માટે અને ન્યૂ લાઈફ જોવા માટે. અને એના જ 6 મહિના પહેલાં, ઓગસ્ટથી 6 મહિના પહેલાં ફેબ્રુઆરીમાં વી બોટ આવર ફર્સ્ટ હાઉસ, પહેલું ઘર મેલબર્નમાં. તો જે મારું સેવિંગ હતું એ બધું મેં ડિપોઝિટમાં નાખી દીધું. અને મારી વાઈફ આઉટ ઓફ વર્ક હતી કેમ કે શી વોઝ એક્સપેક્ટિંગ દેટ ટાઈમ. તો એને જોબ છોડી દીધી. તો આઈ વોઝ ધ ઓનલી બટર એન્ડ બ્રેડ અર્નર ઇન ધ હાઉસ. આઈ વોઝ ધ ઓનલી વન હુ વોઝ બ્રિંગિંગ મની. I was the only one who was working. તો 11th October જ્યારે મારું રિટેન્ડન્સી થયું તો મેં મારા ભાઈબંધને કોલ કર્યો. મેં કીધું યાર એસા હુઆ હૈ એન્ડ આઈ હેવ લોસ્ટ માય જોબ. તો તારા ઓફિસમાં કંઈ ઓપોર્ચ્યુનિટી હોય, ભલે પાર્ટ ટાઈમ હોય, આઈ એમ હેપી ટુ ડુ ઇટ અન્ટિલ આઈ ફાઇન્ડ સમથિંગ બેટર. કેમ કે મોર્ગેજ અને નવું બેબી અને બધા ખર્ચા, અને it's not easy to survive in a different country because તમે સ્ક્રેચથી બધું બિલ્ડ કરો છો. એક્ઝેક્ટલી હું અહીંયા હોત તો આપણું પોતાનું ઘર છે, ફેમિલી છે, બરોબર, આસ પડોશ છે, ભાઈબંધો છે, તમે તકલીફમાં થાવ તો બધા ઊભા થઈ જાય ફટાફટ. પણ ત્યાં એવું નથી.
ત્યાં તો યુ હેવ ટુ રિલાય ઓન યોર સેલ્ફ. You cannot rely on someone else because everyone is fighting their own money, their own struggles. તો એ જ મારા સાથે હતું. તો મેં એને ફોન કર્યો, એને કીધું તું એક કામ કર, નેક્સ્ટ ડે મોર્નિંગમાં તું મને આવીને મળ. અને નેક્સ્ટ ડે ઓન ધ 12th of October I was on my way અને મારું એક્સિડન્ટ થયું. અને જ્યારે મેં આંખ ખોલી હોસ્પિટલમાં, મારી વાઈફ મારા બાજુમાં હતી અને શી વોઝ હોલ્ડિંગ 2 months old બેબી ગર્લ. મારી બેબી એના હાથમાં હતી અને ડોક્ટર્સ, સર્જન્સ એન્ડ એવરીવન. અને હું એને કોશિશ કરતો હતો મૂવ થવાની, બટ આઈ વોઝ નોટ એબલ ટુ મૂવ. અને મારા પગ લાઈક દે વેર ફ્રોઝન અને મને કંઈ ફીલ ના થાય મારા પેટના નીચે, ટમીના નીચે, અને મારા લેગ મૂવ ના થાય, સેન્સેશન બંધ થઈ ગયું. તો હું મારી વાઈફને જોઉં અને એટ ધ સેમ ટાઈમ આઈ વોઝ ટ્રાઈંગ ટુ મૂવ. અને પછી ડૉક્ટર મારા પાસે આવ્યા અને એમને કીધું કે અમને ને ઓપરેશન કરવું પડશે આજે જ, બિકોઝ તમારા સ્પાઇનમાં બહુ સિવિયર ઇન્જરી થઈ ગઈ અને એના લીધે તમે એના બધું સેન્સેશન અને મૂવમેન્ટ્સ ખોઈ બેઠા છો તમારા પેટના નીચે. સો આઈ વોઝ લાઈક ચલો ઓપરેશન, હવે જે ડૉક્ટર ઇઝ લાઈક ઇટ્સ એન્ડ વર્ડ, યુ નો, લાઈક દે સે ઇટ્સ ડન. તમે બીજા કોને પૂછવા જાઓ? ડૉક્ટરે એકવાર કીધું કે ભાઈ આવું કરવું છે તો કરવું છે. તો મેં કીધું ઓકે ફાઇન. અને મારી વાઈફ રડ કરતી હતી. પછી જે ન્યુરો સર્જન હતું ને, હી કેમ નેક્સ્ટ ટુ મી એન્ડ હી વોઝ લાઈક, આઈ ડુ નોટ વોન્ટ ટુ ગીવ યુ અ ફોલ્સ હોપ, બટ તમે ને કદાચ ચાલી ના શકો લાઈફમાં. અને ચાલી પણ શકો ને તો એના ખાલી 5% ચાન્સ છે તમારા પાસે કે તમે ઓપરેશન પછી ચાલી શકશો કે નહીં શકશો. કેમ કે ધીસ ઇઝ હાઉ ધ ઇન્જરી, સિવિયર ઇન્જરી યુ હેવ ગોટ. અને એ મોમેન્ટ કેવો હતો યશ? દેટ મોમેન્ટ વોઝ લાઈક અ 9/11 વર્લ્ડ ટ્રેડ સેન્ટર. આપણે બધા ટીવી પર જોયું હતું ને 9/11નું જ્યારે ટેરરિસ્ટ અટેક થયું, વર્લ્ડ ટ્રેડ સેન્ટરનું બિલ્ડિંગ કેવી રીતે પીસીસમાં ફોલ ડાઉન થતું હતું આપણા સામે. જસ્ટ લાઈક દેટ મને એવું લાગ્યું મારું જીવન આવી રીતે ફોલ ડાઉન થાય છે મારા સામે. મોર્ગેજ, ન્યૂ બેબી, વાઇફ આઉટ ઓફ વર્ક, there is no saving in the account because બધું સેવિંગ મકાનમાં જતું રહ્યું. અને શું એશિયન કલ્ચરમાં આપણા લોકોને શું શીખવાડ્યું છે કે એઝ અ મેન યુ આર ધ પ્રોટેક્ટર અને યુ આર ધ પ્રોવાઈડર, હે ને? અને એના લીધે બહુ માણસો તૂટી જાય. જ્યારે એ લોકો આવું સેટબેક જોવે ને, એ લોકો તૂટી જાય, બોલે યાર મારા સાથે આવું થયું, હવે મારા વાઈફનું, મારા છોકરાઓનું, મારા પરિવારનું કોણ દેખભાળ કરશે, કોણ લાવશે? સો દેટ વોઝ ધ મોમેન્ટ મારા સાથે. અને હું ત્યારે મારા આંખમાં પણ આંસુ આવી ગયા અને આઈ વોઝ ક્રાઇંગ. એન્ડ દેન પછી દે ટુક મી આફ્ટર 2 hours, 2 hours પછી તે લોકો મને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા. 10 hours સુધી સર્જરી ચાલી. અને વેન આઈ વોક અપ, હું હોસ્પિટલમાં 7 થી 8 મહિના હતો. 3 મહિના they have kept me into rehabilitation અને 4 મહિના I was in intensive care. પછી 3 મહિના એ લોકોએ મને જોયું કે ભાઈ ઇમ્પ્રુવમેન્ટ નથી થતું, રિહેબમાં એક્સરસાઇઝ કરાવી, બધું કરાવ્યું, સેન્સેશન પાછું નથી આવતું. અને પછી they have also patients coming in and out, so they have to move me out. So પછી એ લોકોએ કીધું કે ભાઈ we will send you home, અમે લોકો તમને નહીં રાઈડ આપીશું, તમારી 4-wheel ડ્રાઈવ વિચ ઇઝ અ વ્હીલચેર. તો એ લોકોએ વ્હીલચેર આપી, ઘરે આવ્યા, એ લોકોએ બધું ઘરમાં એડજસ્ટમેન્ટ કર્યું ફોર ડિસેબિલિટી, એ બધું રેલ્સ બનાવ્યું ને એ બધું કર્યું એ લોકોએ, અને આઈ વોઝ હોમ. જ્યાં સુધી હું હોસ્પિટલમાં હતો ને યસ, આઈ વોઝ ફાઇન. ઓકે, ડિપ્રેશને હિટ નથી કર્યું હતું એ 7 મહિના. બટ એઝ સુન એઝ આઈ વેન્ટ હોમ, જ્યારે હું ઘરે પહોંચ્યો ને 2-3 અઠવાડિયામાં ને લાઈક હું એક રેબિટ હોલમાં જતો રહ્યો. કેમ? હવે હું જે મારા મનમાં ચાલે છે એ વાઈફને ના કહી શકું, અને જે વાઈફના મનમાં ચાલે છે એ મને ના કહી શકે. કેમ? કેમ કે બંને એકબીજાના ડિપ્રેશન અને એન્ઝાયટીથી દૂર રાખવા માંગતા હતા, સ્ટ્રેસથી દૂર રાખવા માંગતા હતા. તો બંને એકબીજાને શેર ના કરીએ. સો વી વેર ગોઈંગ અ પાર્ટ. કેમ કે ઇમોશનલી વી વેર હોલ્ડિંગ આર સેલ્ફ કે ભાઈ ના, હું એને કંઈ કહીશ તો એ શું વિચાર છે, એ બહુ સ્ટ્રેસમાં જતો રહેશે, તો એ મને ના કે હું એને ના કહું. એના લીધે
આઈ વોઝ વોચિંગ માય વાઇફ ટેકિંગ કેર ઓફ મી, મારા કપડાં બદલવાના, મને શાવર કરાવવાનું, મારું ક્લીન કરવાનું ડેલી અને એઝ અ મેન અગેન યુ ડોન્ટ વોન્ટ યોર વાઇફ ટુ ગો થ્રુ સચ થિંગ્સ છે ને. અને મેં કોઈ દિવસ ઇમેજિન નથી કર્યું હતું કે મારા સાથે એવું થશે, અને કોઈ નથી કરતું હે ને. કોઈ માણસ એવું નથી ચાહતું કે મારા સાથે એવું થાય જીવનમાં. અને વેન આઈ વોઝ ગોઈંગ થ્રુ આઈ વોઝ લિટરલી બ્લેમિંગ માય સેલ્ફ કે યાર મેં વધારે મહેનત કેમ ના કરી, મેં વધારે પૈસા કેમ ના કમાયા, મેં વધારે સેવિંગ કેમ ના કર્યું. જો આવું થયું. એક્ઝેક્ટલી રાઈટ. પછી તમે એક્સપેક્ટેશન મોડમાં જતા રહો હે ને. અને એ જ મારા સાથે થયું. પછી જ્યારે એક દિવસ 6-7-8 મહિના થઈ ગયા પછી મેં વાઈફને બેસાડ્યું, મેં કીધું યાર એક બાત પૂછની है रश्मि. મારી વાઈફ એકચ્યુઅલી આગ્રાથી છે. તો એને મેં પૂછ્યું કે રશ્મિ મોર્ગેજ કોણ ભર રહા है, મોર્ગેજ તો ચાલુ છે ને, $2200 મહિને જાય છે, એ ક્યાંથી આવે છે? તો એને કીધું आप टेंशन मत लो, सब कुछ टेक केयर है एवरीथिंग. मैं नहीं, देखो मेरी कसम है, यू हैव टू टेल मी बिकॉज आई एम स्ट्रेस्ड. એન્ડ જે પણ બેલ બજાવે છે ને, ઘરમાં નોક કરે છે, મને આવું ફીલ થાય છે કે કોઈ બેંકથી આવશે હે ને. કેમ કે આપણા અહીંયા તો એવું થાય, અને મારું એ પહેલું ઘર હતું, તો આઈ ડિડન્ટ ન્યૂ ધ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન કે ભાઈ ત્યાંના બેંક લોકો કેવી રીતે કુડકી કરશે, વસૂલી હે. તો મેં કીધું જો પણ આવે છે મને એવું લાગે છે કોઈ બેંકથી આવ્યું છે, કોઈ આમ કહેશે કે ઘર ખાલી કરો હે ને, કેમ કે નવું લોન હતું. તો એને કીધું મેં कसम આપી, તો એને કીધું एक्चुअली है ना मम्मी इंडिया से पैसे इंटरेस्ट पे उठा के और फैमिली से लेके या બહારથી પ્રાઇવેટ લેન્ડરથી લઈને મોકલે છે. અને that broke me, Harish. That broke me into pieces. I was like, no, I don't want this life. Literally. I never thought that my mom had to beg money from someone else for me. Because એ લોકોએ ઓલરેડી બહુ કરેલું હતું મારા માટે. મને અહીંયાથી મોકલ્યું, મને ભણાયું, મને દિલ્હી મોકલ્યું, મને મેલબર્ન મોકલ્યું. So I didn't wanted to let them go through such things. અને ત્યારે મેં મારું પહેલું સુસાઇડ અટેમ્પ્ટ કર્યું, બીજું કર્યું, આઈ ફેલ. પછી એ લોકોએ મને રિહેબિલિટેશનમાં પાછું મોકલ્યું ફોર સાયટ્રિક કન્સલ્ટેશન, મેન્ટલ હેલ્થ. અને પછી ત્યાં મેં ત્રીજું કર્યું, they kept me there for 2 months. અને પછી I was on medication for depression and anxiety, counseling થતું હતું every day, every સાઇડ ઇફેક્ટ્સ. હું જ્યારે મારું એક્સિડન્ટ થયું I was 106-107 kg, and when I did those suicide attempts and I was on medication I was 190 kg. અને પછી કેમ કે I was mobilized નહોતો, સીટ બેસ્યો રહેતો હતો વ્હીલચેર ઉપર. So I was literally gaining weight every day. પછી 2.5 મહિના પછી I came home finally medication ઉપર, અને then I had a moment which changed everything, and we'll come to that later, and I'll talk about that, how that happened. But this 1.5 years where I struggled a lot, which was 2015 to 2016 November, was very difficult. It was very difficult. Shook you. Yes, from inside. It didn't even shook me, it shook entire family, everyone. And એના ઉપર શું થયું, we applied for a visa for my mom and sister, it got rejected. વિઝા ના થયું તો એ લોકો નહીં આવી શક્યા. તો એ લોકો અહીંયા હતા, અને એ લોકો એવરી ડે they were going through stress કે ભાઈ ત્યાં શું થાય છે. અને મારી વાઈફે એ લોકોને કીધું, because she didn't wanted to, but then she told that Jackie ને ऐसा किया, he is trying to harm himself. અને તમે બિલીવ નહીં કરશો, હું જ્યારે 2019માં અહીંયા આવ્યો ને, when I started walking, 1 મહિના સુધી તો હું ખાલી બાધાઓ પૂરી કરતો હતો. મારી સિસ્ટરના ઓફિસ વાળાએ બાધા મૂકી હતી, મારા ફ્રેન્ડ્સ, મારા રિલેટિવ, હું દરગાહ ગયો, હું ક્યાં નહીં ગયો. સો દેટ્સ વોટ આઈ લવ અબાઉટ ધ કમ્યુનિટી, એન્ડ દેટ્સ વાય મેં મારા કંપનીનું જ્યારે નામ આપ્યું ને, મેં કીધું not only dream chair, I want to build a club, a community, where people can come together and support each other. Definitely. So હવે મને જે આ ડાર્ક ફેઝ હતો એનું થોડું પ્રી ફેઝ સમજવું છે, which led you to this. પહેલા તો અમદાવાદ, because you have a very fond memory of Ahmedabad.
તમારા ફાધર started with some ice cube selling, and then he was a manager. So he has also seen journey, basically a similar kind of, not similar kind of, but some sort of journey. That is what I should say. પણ જે જર્ની કદાચ મે બી એ તમારા બ્લડમાં છે અને એના કારણે યુ સ્ટાર્ટેડ અ ફાઇટ વિથ ધી ફેટ યુ હેડ એન્ડ યુ ચેન્જડ ઇટ. સો હવે એ સમજીએ જે પ્રી ફેઝ હતું, અમદાવાદથી તમે ગયા ઓસ્ટ્રેલિયા સુધીની જર્ની, અને એ દરમિયાન આપણને તો ખ્યાલ જ નથી કે લાઈફમાં શું થવાનું છે, બટ એ દરમિયાન જે તમારા ગોલ્સ હતા, લેટ્સ સ્ટાર્ટ ડિસ્કસિંગ ધેટ. ઓફકોર્સ તો મારું સ્કૂલિંગ તો અહીંયાથી જ થયું, અમૃત સ્કૂલ કેન્ટોનમેન્ટમાં નિયર શાહીબાગ. અને ટોકિંગ અબાઉટ માય ફાધર વોઝ અ વેરી રેઝિલિયન્ટ મેન, કેમ કે એમના 5 ભાઈઓ અને 6 બહેનો, અને એમને શું નથી કર્યું. એમને શુગર કેનની લારી કરી, જ્યુસની, એમને પાનનો ગલ્લો કર્યો, બિકોઝ હી વોઝ બોર્ન એન્ડ બ્રોટ અપ ઇન સરસપુર, પોલમાં, અને અમારું ઘર હમણાં પણ ત્યાં છે. અને હી ઓલ્સો હેડ આટાની ચક્કી હતી એમની પોતાની ચામુંડામાં. તો હી ડીડ લોટ ઓફ થિંગ્સ, બટ હી હેડ અ નેટવર્ક વિચ હી always trying to connect with people, and I think એના લીધે એમને બહુ ફાયદો થયો લાઈફમાં because of that network. because જ્યારે મારા મમ્મી આવ્યા ઘરમાં, just after few months એમના બેંકમાં as a પ્યુન જોબ લાગી ગઈ, and from there he grew and he scaled himself to a manager level, અને કોઓપરેટિવ બેંક હતી ચામુંડામાં, અને ત્યાંથી he grew and then he also helped the family. એમને એમના જે બહેનો હતી, જેમના લગ્ન નથી થયા હતા, 3 બહેનો, એમના હેલ્પ કર્યું લગ્નમાં, એમને એમના ભાઈઓને હેલ્પ કરી. તો એમને પોલમાંથી નીકળીને એરપોર્ટમાં એક ફેમિલી ગ્રો કરવાનું અને છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવાનું. સો હી વોઝ વેરી રેઝિલિયન્ટ. અને આઈ થિંક this is the beauty of India. Every parent, even તમારા પેરેન્ટની વાત કરીએ તો તમારા પેરેન્ટ હેવ gone through a lot in their life as well to grow their own family and to grow their own personal life. And that's what everyone does, whether we talk about Ambanis, whether we talk about Adanis, એ લોકો અદાની હમણાં બન્યા, અંબાની હમણાં બન્યા ને. But when you talk about Dhirubhai Ambani, he has also gone through a lot of things in his life. Of sacrifices. Exactly right. And you have to, મેં પહેલાં શું કીધું, setbacks are for the comebacks. અને તમે સેટબેક નહીં એક્સપિરિયન્સ કરો ને તો તમે સક્સેસ અચીવ જ નહીં કરી શકશો, કેમ કે યુ નીડ ટુ એક્સપિરિયન્સ. અને એ જ જે સિચ્યુએશન થાય ને લાઈફમાં, એ જ તમને રિયાલિટી ચેક આપે કે વોટ યુ આર કેપેબલ ઓફ, તમારી ક્ષમતા શું છે લાઈફમાં કરવાની. My father has made money. He has also built a house in Delhi, મારા ફઈ સાથે. And he was a very strong man, I will say that. But unfortunately, જ્યારે હું મેલબર્ન પહોંચ્યો, એના જ 1 મહિના પછી he had a heart attack and he passed away. So I had to come back for the funeral. અને મારી સ્કૂલની વાત કરું તો સ્કૂલ લાઈફ વોઝ નોટ ગ્રેટ, બિકોઝ આઈ વોઝ અ મિસ્ચીફ વન, આઈ વોઝ અ નોટી વન. It is great. ફોર મી, નોટ ફોર અધર્સ. સો મારા માટે તો ગ્રેટ જ હતી. અને મારા ભાઈબંધો પણ એવા જ હતા. આઈ એમ ઇન કોન્ટેક્ટ વિથ લોટ ઓફ પીપલ. અને બહુ મારામારી પણ કરી. આઈ શુડ નોટ ટોક અબાઉટ ધેટ. તો સ્કૂલમાં તો બહુ લાઈફ સારી હતી. પછી કેમ કે મારું એક એક્સ્ટ્રીમ થઈ ગયું લેવલ અહીંયા, મતલબ આપણે કહીએ ને તોફાની, એ એક્સ્ટ્રીમ થઈ ગયું. મારા ફાધર કીધું તું યહાં નહીં રહેગા, યુ નીડ ટુ ગો આઉટ. તો મને દિલ્હી મોકલી દીધું. તો ત્યાં 4 વર્ષ મેં મારું બેચલર્સ કર્યું ઇન આર્ટ્સ, અને પછી ત્યાંથી બેચલર કરીને હું પાછો આવ્યો. તો અહીંયા ઓલરેડી પ્લાન થઈ ગયું હતું ફાધરનું કે ભાઈ તું ઓસ્ટ્રેલિયા જાएगा, તું यहाँ नहीं रहेगा, क्योंकि तू यहाँ रहेगा तो तू कुछ ना कुछ उल्टा ही करेगा. तो એમને કીધું કે તું જા ભાઈ. મેં કીધું ના, મને નથી જવું, મેં કો નહીં જાના હે, મેં કો અહીંયા કંઈ કરવું છે. અને આઈ હેડ ઓલવેઝ હેડ અ એન્ટરપ્રેન્યોર માઇન્ડસેટ
કેમ કે સ્કૂલના જે ગરબાઓ હતા, ફંક્શન્સ હતા, અને યુનિવર્સિટીના, ગુજરાત યુનિવર્સિટીના જે ફંક્શન્સ હોય અને ગરબા નાઇટ્સ હોય, આઈ ઓલવેઝ યુઝ ટુ હેવ કોઈ વડાપાવનું સ્ટોલ, દાબેલીનું સ્ટોલ, પાણીનું સ્ટોલ. હા, સો આઈ ઓલવેઝ હેડ દેટ ઇન્સ્ટિંક્ટ દેટ કંઈ કરવું છે પોતાનું, યુ નો. સો આઈ ઓલવેઝ વોન્ટ, ઇવન ઇન મેલબર્ન ઓલ્સો આઈ વોઝ ડુઈંગ એવરીથિંગ હિયર એન્ડ ધેર, લાઈક કોલ સેન્ટરના પ્રોજેક્ટ ઉઠાવવાના, કેમ કે ઇન્ડિયા વોઝ ગુડ એટ કોલ સેન્ટર. સો મેલબર્નથી કંઈક માર્કેટિંગના પ્રોજેક્ટ ઉઠાવીને ઇન્ડિયા આઉટસોર્સ કરવાનું, તો એ મારો સાઈડમાં ચાલતું રહેતું. હા, જુગાડ, એક્ઝેક્ટલી, જુગાડે ચાલતા રહેતા હતા એવરી નાવ એન્ડ ધેન. અને પછી હું 2007 માર્ચ આઈ ફ્લુ ફ્રોમ અહેમદાબાદ ટુ મેલબર્ન, અને પછી મેલબર્ન આઈ ડીડ માય માસ્ટર્સ ફોર 2 years in international management from Ballarat University. અને લકીલી હું 10th of March મેં લેન્ડ કર્યું મેલબર્નમાં, અને મારા ઓલરેડી સ્કૂલ ફ્રેન્ડ અહીંયાના ત્યાં ઓલરેડી હતા મેલબર્નમાં. સો એ લોકોએ બોલે ચલો લેટ્સ કેચ અપ, જેકીશન આયા હે, લેટ્સ મીટ, યુ નો. સો નેક્સ્ટ ડે અમે લોકો મેલબર્ન સિટીમાં મળ્યા, અને હું ઉતર્યો અને 24 કલાક ના થઈ ત્યાં પણ બબલ થઈ. મેં કીધું યાર એ પીછા કબ છોડેગા લાઈફ. તો ત્યાં અમે લોકો બેસ્યા હતા સિટીમાં, અને ત્યાં કંઈક યંગ બોયઝ, યુ નો, વ્હાઇટ બોયઝ કેમ એન્ડ દે સ્ટાર્ટેડ yelling and abusing and being racist to us. અને પછી એ લોકોએ, હા, અને એ ટાઈમે ઓસ્ટ્રેલિયામાં રેસિઝમ બહુ હતું, 2007, 8, 9, 10. અને તો એ સ્ટાર્ટેડ, યુ નો, અને એ લોકોએ મારા ભાઈબંધને પાછળથી આમ પકડી લીધું ફ્રોમ હિઝ નેક. તો વી સ્ટાર્ટેડ ફાઇટિંગ, અને તો લકીલી પોલીસ આવી ગઈ, બિકોઝ દેર વોઝ અ સ્ટેશન જસ્ટ નેક્સ્ટ ટુ ધ લાઈક જે ફેડરેશન સ્ક્વેર છે સિટીમાં ત્યાં. So that was my first 24 hours experience in Melbourne. Melbourne, yeah. So now જે તમારા ફાધરની પ્યોનથી મેનેજર, આમ તો પ્યોનની પણ પહેલાંની એ જર્ની, અને તમારી વ્હીલચેરથી ડ્રીમ ચેરની આ જર્ની, લેટ્સ ફોકસ ઓન દેટ, બિકોઝ લોકોને જે એ એક લર્નિંગ જે હોવું જોઈએ એ એક વસ્તુ સમજવી બહુ જરૂરી છે. સો હંમેશા જ્યારે પણ આપણા લાઈફમાં સેટબેક્સ આવે ત્યારે જયકિશન, સૌથી વધારે લોકોને જો કોઈ વસ્તુ અસર કરતી હોય ને તો એ કદાચ માઇન્ડસેટ છે. બિકોઝ સિચ્યુએશન ઇઝ, આઈ ગેસ, વર્ચ્યુઅલ. સમટાઈમ્સ મે બી ઇટ ઇઝ ધેર, બટ ઇટ ઇઝ ઓલ ઇન આર હેડ્સ. અને જો એનું કોઈ બાઉન્ડેશન પણ હોય તો એ પણ ખાલી અહીંયા જ છે. સો ડીલ પણ આપણે પહેલાં તો અહીંયા જ કરવાનું છે. સો હાઉ one can do that? અને તમે આટલા બધા ચેલેન્જીસ હતા, યુ વર પેરેલાઇઝડ, જોબલેસ, બાળક નાનું છે, મોર્ગેજ ઇઝ ધેર, બટ યુ હેવ ડન સચ અ વન્ડરફુલ થિંગ કે જે કોઈ પણ મોટા ચેલેન્જીસ હોય, કોઈ પણ ખરાબ ચેલેન્જીસ હોય, એમાંથી બહાર આવે. સો એ પહેલું જે માઇન્ડસેટ છે એ તમારા માઇન્ડમાં શું હતું? શું એ મોમેન્ટ હતી કે જ્યાંથી તમને એવું થયું કે બહુ થઈ ગયું આ બધું, લેટ્સ ફાઇટ બેક? જો લાઈફમાં ને એવરી વન ગેટ્સ અ મોમેન્ટ, બરોબર? અને બિકોઝ વેન જે પણ માણસ સેટબેકથી જાય અને એને પ્રોબ્લેમ થાય તો એ શું કરે, એ પોતાના ઝોનમાં આવી જાય, કમ્ફર્ટ ઝોનમાં. એને રિસ્ક ના લે પછી, બિકોઝ હી ઇઝ અફ્રેડ ઓફ ફેલિયર, બરોબર? પણ મારા સાથે હું શું હતું, જ્યારે હું રિહેબથી આવ્યો આફ્ટર ધ થર્ડ સુસાઇડ અટેમ્પ્ટ, અને હું વ્હીલચેર ઉપર બેસ્યો હતો, અને આઈ વોઝ વોચિંગ માય ડોટર. ત્યાં સુધી માય ડોટર વોઝ ઓલરેડી 9 months old, 9-10 months. અને આઈ વોઝ વોચિંગ હર એન્ડ શી વોઝ પ્લેઇંગ વિથ ધ ટોયઝ ઓન ધ ફ્લોર. અને એ મોમેન્ટ કેવું હતું, જે રીતે શાહરુખ ખાનની મૂવીમાં નથી થતું, when Shahrukh Khan sees a heroine or heroine, violin વાગે અને everything freezes, you know, in that moment. Exactly એવું મોમેન્ટ મારા સાથે થયું with my daughter. એને મારી આંખોમાં જોયું અને I was looking at in her eyes, અને એ મેજિકલ મોમેન્ટ એવું હતું ને કે યશ, literally I get goosebumps when I talk about that, because I had 2 questions in front of me, બરોબર? અને એ બે ક્વેશ્ચન શું હતા? આઈધર જેકીશન, તું જે ચાલે છે ને એવું ચાલવા દે, ઓકે? આઈધર જે તારા ડૉક્ટરે તને 5% આપ્યા છે ને એને તું 500% કરીને દેખાડ. એ બે ઓપ્શન મારા દિમાગમાં આવ્યા કે આઈધર આઈ
live my life as a default or I live my life as by design. બરોબર? તો મેં કીધું યાર આમ તો ચાલે જ છે, but let's give it a shot. I might can come out with something, you know. And અગર હું અને at least not for myself but for her, you know. અને ત્યાંથી મારું મોમેન્ટ અને ડાયરેક્શન ચેન્જ થયું અને માઇન્ડસેટ મારું એકદમ ઓપન થઈ ગયું. મેં કીધું નો યાર, લાઈફ ઇઝ નોટ એન્ડ આઈ વોઝ નોટ બોર્ન ફોર ધીસ. એટલીસ્ટ આઈ નો હું કંઈક, અને ભગવાને તને એટલીસ્ટ વ્હીલચેર ઉપર તો બેસાડ્યું છે હે ને. નહીં તો અમુક લોકો તો હમણાં જ 2 દિવસ પહેલાં જ અમારા ત્યાં 7-8 છોકરાઓ ગુજરી ગયા હમણાં એક્સિડન્ટમાં, હિંમતનગરથી આવતા હતા. એ અમારા ત્યાંના જ છે બધા છોકરાઓ, સરદારનગર અને કુબેરનગરના. તો મેં કીધું યાર લાઈફ ઇઝ મોર દેન વોટ આઈ એમ લિવિંગ રાઇટ નાઉ. અને ત્યારે મેં મારું માઇન્ડસેટ ને ફ્રોમ એક્સપેક્ટેશન ટુ એપ્રિશિએશન કર્યું. આઈ સ્ટાર્ટેડ એપ્રિશિએટિંગ. મેં કીધું એપ્રિશિએટ દેટ આઈ એમ બ્રીધિંગ. એપ્રિશિએટ તારી વાઈફ તારા માટે આટલું કરે છે. એપ્રિશિએટ કે ભગવાને તારા એક્સિડન્ટ પહેલાં જ તને ડિગ્રી આપી દીધી હે ને. એપ્રિશિએટ તારી માં બીજા લોકોથી પૈસા આપીને તને આપે છે કે તું તારી લાઈફ શાંતિથી નીકાળી શકે, જીવી શકે. તારી બેન તારા માટે આટલું બધું કરે છે. અને વેન આઈ સ્ટાર્ટેડ ગોઈંગ ઇન ટુ દેટ ગ્રેટિટ્યુડ મોડ ને, લાઈફ સ્ટાર્ટેડ ગેટિંગ સ્મૂથ એન્ડ ઇઝી. એન્ડ પછી મેં બુક્સ રીડ કરી, બહુ બધા ફ્રી ઓનલાઈન વેબિનાર્સ ચાલતા હતા એ મેં જોઈન કર્યા. મેં બહુ બધા આર્ટિકલ્સ. પછી મેં કીધું મારી લાઈફમાં આવું થાય છે તો ઓબ્વિયસલી there are thousands of people those who are going through this, है ना. ફિઝિકલ ટ્રોમા છે, મેન્ટલ ટ્રોમા છે, તો એ લોકોની સ્ટોરી લેટ્સ રીડ અબાઉટ ધેમ, યુ નો, ફાઇન્ડ અબાઉટ ધેમ. તો મેં ઓનલાઈન સર્ચ કર્યું, આઈ કેમ એક્રોસ લોટ ઓફ પીપલ, અને પછી આઈ સ્ટાર્ટેડ રીડિંગ, આઈ સ્ટાર્ટેડ ગેટિંગ ઇન્સ્પાયર્ડ. મેં કીધું યાર મારાથી પણ વર્સ્ટ સિચ્યુએશનમાં લોકો જીવે છે અને સી વોટ દે હેવ અચીવ્ડ, યુ નો. અને ત્યાંથી પછી આઈ ગોન ઇન ટુ અ માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ. યુ નો, આપણે લોકો વાત કરીએ છીએ યુ નો ફોર્મલ એન્ડ ઇનફોર્મલ માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ, યુ નો. સો બધા ફોર્મલની વાત કરે છે, વેર યુ સિટ ડાઉન, ટેક અ ડીપ બ્રેથ એન્ડ ફોકસ ઓન યોર બ્રીથિંગ એન્ડ ઓલ. બટ આઈ વોઝ લાઈક હાઉ કેન આઈ બ્રિંગ ધીસ ઇન ટુ અ ઇનફોર્મલ પ્રેક્ટિસ. હું વાસણ ઘસું તો પણ માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ થવી જોઈએ. હું મારા દાંત સાફ કરું સવારે, ટીથ બ્રશ કરું ત્યારે પણ માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ ચાલવી જોઈએ, યુ નો. સો આઈ started reading about that. Then I started understanding the neuroplasticity, how you can rewire your brain, you know. અને પછી I understanding the human psychology, how the RAS system works, reticular activating system works, you know, how you can bring your dopamine on the highest level every single moment, you know. So પછી I started reading, I started understanding, I started connecting. અને પછી ત્યાંથી I still remember મેં 90 દિવસ 3 મહિના સુધી એને મેં એક પ્રેક્ટિસ કરી ટુ એલિમિનેટ માય બિલીફ સિસ્ટમ. તો જે મારું બિલીફ હતું ને કે આઈ વિલ બી ઓન વ્હીલચેર ફોર ઓલ માય લાઈફ, યુ નો, આઈ વિલ બી નોટ એબલ ટુ પે ઓફ માય હાઉસ, I will be not able to take care of my family, I will be not able to play with my daughter or take her in my arms and go into the garden, you know. એ બધું જે લિમિટિંગ બિલીફ્સ હતું ને એ હું એક પેપર ઉપર લખતો હતો, અને એના સાથે બીજા પેપર ઉપર લખતો હતો વોટ આઈ રિયલી વોન્ટ, યુ નો, વોટ ડુ આઈ રિયલી વોન્ટ ટુ બિલીવ ઇન, યુ નો, વોટ આઈ કેન અચીવ, વોટ આઈ એમ કેપેબલ ઓફ. અને જે લિમિટિંગ બિલીફ હતા એનો હું ફાડીને એક બિનમાં નાખતો હતો, અને જે આઈ વોન્ટ ટુ બિલીવ ઇન એને આઈ વોઝ પુટિંગ ઇન અ પીસ ઓફ અ ફાઇલ. એ મેં 90 દિવસ કર્યું. અને તમે બિલીવ નહીં કરશો કે 90 દિવસ સુધી ને આ પેપર ખાલી હતું અને આ પેપર વધતું જ હતું. That was the shift. That was the shift. I was like, see, repetition is the mother of mastery. સચિન એટલે છે because he is doing the repetition in his techniques. વિરાટ કોહલી એટલે છે because he is repeating the method he is using in his techniques, in his battings, you know. Amitabh Bachchan can act so well is because he is repeating his process every single day, you know. So that's why, અને હું જે હમણાં કરું છું, it's a repetition, you know. The more you do it, the better you get.
અને ત્યાંથી મારું શિફ્ટ થયું અને 2017-18 આઈ વોઝ લિટરલી ઇન ટુ દેટ પણ એક વસ્તુ મેં કરી યશ વિચ આઈ ટેલ પીપલ વિચ પીપલ ડોન્ટ એગ્રી ટુ અમુક લોકો એગ્રી ના થાય અમુક થાય that I eliminated all the negative people around me. મેં લિટરલી મારા ફોન લિસ્ટમાંથી બધા અનવોન્ટેડ પીપલને કાઢી દીધું. આઈ એમ નોટ ઇન અ કોન્ટેક્ટ ઇવન ધો દે આર માય ફેમિલી મેમ્બર. આઈ વિલ સે ઇટ આઉટ લાઉડ. મને કોઈ ફરક નથી પડ્યો કોને કેટલું લાગે છે શું લાગે છે. ઇફ દે કેનોટ અપલિફ્ટ યુ દે શુડ નોટ બી ઇન યોર લાઈફ સ્ટ્રેટ. બિકોઝ યુ ગોટ અ શોર્ટ લાઈફ. આજે આપણે જોયું છે ને લોકો 30-40 ઉંમરમાં જતા રહે. આઈ એમ ઓલરેડી 39 રાઇટ નાઉ. I only have 20 or 25 years more to go. And if I want to waste my life with these people, then I don't want to live my life. So मैं पहली वस्तु एज करी, I want to eliminate all these people. Those who are bringing negative energy. Because see, I'm a quote લખ્યું હતું when I was sitting on the wheelchair. Everything happens to us is the reason of the things we are connected with. તમારી લાઈફમાં જે પણ વસ્તુ ચાલે છે ને હમણાં એ ચાલે છે બિકોઝ તમે જે વસ્તુથી કનેક્ટેડ છો. એનર્જી સર્કલ બિકોઝ એવરીથિંગ ઇઝ વાઇબ્રેટિંગ. બરાબર. બર્ડ્સ ડુ નોટ ફ્લાય, દે રાઇડ ધ વિન્ડ. એન્ડ ફિશ ડુ નોટ સ્વિમ, દે આર કેરીડ. બિકોઝ દે બિલીવ ઇન ધ વાઇબ્રેશન એન્ડ ધ પાવર ઓફ ધ યુનિવર્સ. એન્ડ ઇફ યુ કેન સ્ટાર્ટ બિલીવિંગ ઇન દેટ, એવરીથિંગ વિથ ધ ફ્લો. અને મારી લાઈફમાં બધું ફ્લો સાથે થયું છે. વેધર ઇટ્સ ઇલોન મસ્ક, Jim Carrey, whether it's Forbes magazine, whether it's Fox 5 news channel, whether today's podcast. You see, we never planned for this. Yes. It just happened. Because I think I'm walking in the right direction with the right energy and right mindset. So that definitely makes a big shift. પણ સર જ્યારે પણ વાત આવે છે આવા બધા ચેલેન્જીસથી આગળ વધવાની, મેઇન કોર ફોકસ જે છે તે લોકોનું જે આ ચેલેન્જિંગ માઇન્ડસેટ છે તેની આગળ વધારવું, જે તમે બહુ સરસ રીતે સમજાવ્યું. નેક્સ્ટ હવે મારે થોડું ઓન્ટરપ્રિન્યોરલ સાઇડ પર પણ આવવું છે. બિકોઝ તમે આ બધી જે ચેલેન્જીસ હતી તેમાંથી બહાર આવી અને યુ અગેન વોન્ટેડ ટુ સ્ટડી. આઈ મીન આફ્ટર સર્ટન પોઈન્ટ ઓફ ટાઈમ, એટ સર્ટન પોઈન્ટ ઓફ એજ, આપણે ત્યાં મને ખબર છે ત્યાં સુધી એટલીસ્ટ એવું કલ્ચર છે કે બસ હવે ભણી લીધું, હવે બસ હવે નહીં થાય. અને ઇનફેક્ટ જે પ્રકારે આ જે કલ્ચર છે એને સ્ટિગ્માને તોડીને યુ કેપ્ટ લર્નિંગ, યુ કેપ્ટ ગોઈંગ ફોર સ્કૂલ, યુ કેપ્ટ ગોઈંગ ફોર સમ ન્યૂ કોર્સ. સો એ જે ઝીલ છે, એ જે ઓલવેઝ લર્નિંગની જે એક જે કહેવાય ને માઇન્ડસેટ છે, એ તમે કઈ રીતે મેન્ટેન કર્યું છે અને વોટ યુ ડીડ નેક્સ્ટ make a big change in your life and what is you are today, એના કારણે થઈને એક બહુ મોટો ચેન્જ થયો છે. See, learning is not about only a growth, okay? It's about your personal fulfillment. Life without fulfillment is a ultimate failure. હવે તમને વિચારવાનું છે, do you really want to work only for 15,000 rupees, 20,000 rupees or 30,000 rupees a month? Okay, if you are stagnant in your life, you will be always living the life by default. બરોબર. તમે બિલીવ નહીં કરશો, I have enrolled myself into a diploma recently. Okay. I am pursuing my diploma in counseling. Nice. બરોબર. બીજી વસ્તુ, how important that learning is to you. I always use 3 examples, 3L, okay? Number 1 L is love. Number 2 L is learning. And number 3 is launching. તમે તમારી લાઈફમાં જે પણ કરવા માંગો છો ને, if you follow these 3L, okay, you will achieve a success in that learning phase without fail. કેમ કે પહેલાં તો તમને એ વસ્તુ સાથે પ્રેમમાં પડવું પડશે. યુ નીડ ટુ ફોલ ઇન લવ વિથ ધેટ. ઠીક છે, આપણે કાગળના નોટ પાછળ ભાગીએ છીએ, બટ હાઉ અબાઉટ ઇફ ધેટ નોટ, if that Gandhiji, whatever if we people say now, Gen Zs, what they say,
how about if that attracts to you instead of you attracting that to yourself? That can only happen when you do things which you really love, which you are really passionate about. આજે તમે પોડકાસ્ટ કરો છો, તમે ન્યૂઝ ચેનલમાં એન્કર છો, તમે ન્યૂઝ ચેનલ હોસ્ટ કરો છો. ધ રીઝન વાય યુ આર ડુઈંગ ઇટ એટ અ સચ અ લેવલ બિકોઝ યુ એન્જોય ધ પ્રોસેસ. યુ નેવર ઓવરથિંક. સમજ્યા મારી વાત? આજે તમે મને અહીંયા બોલાયું, I never came across a second option. I said, yes, let's do it. Because I enjoy, I'm passionate about talking about mindset, entrepreneurs. અને પછી એકવાર તમે એમાં પ્રેમમાં પડી ગયા, then it becomes easy to learn. The process that you talked about. Exactly. Bachchan. Exactly. તમે એમાં પ્રોસેસમાં પ્રેમમાં પડી ગયા, then you enjoy learning. પછી તમે લર્નિંગ નથી કરતા, it's automatically getting into your conscious mind, subconscious mind. હે ને? અને પછી once it's in your subconscious mind, you launch it. Once it becomes a habit. Exactly right. Whether it's passing the exam, whether it's starting a business, whether it's doing anything. મારી સિસ્ટર અહીંયાથી ગઈ જ્યારે મારું I got settled financially. I planned કે either મારી ફેમિલી અહીંયા રહેશે કે અમે લોકો ત્યાં રહીશું. તો અમે ડિસાઈડ કર્યું કે ત્યાં મૂવ થઈશું. તો મારી સિસ્ટર અહીંયા સેવા જે NGO છે ને, એમાં 10 વર્ષથી કામ કરે છે. એને ઈલાબેન સાથે કામ કર્યું અને she was doing very good. She was in communication consultant over there. તો એનું પગાર સારો હતો અને she is into social work totally. Okay, પણ એને ગમતું નથી ત્યાં મેલબર્નમાં. The reason why she wanted to go to Melbourne is because of the family. है ना? અને એ પણ નહીં, એને વિઝામાં તકલીફ આવતી હતી, so she had to go as a student. અને at the age of 36 she had to do studies, masters in social work. You see? તમારા પાસે રીઝન હોવું જોઈએ અને that reason has to be so strong that you can leverage. And once you understand that, then nobody can stop you. આજે એને ત્યાં માસ્ટર્સ કર્યું. Now the life has changed for her. She is working into the corporate world now, making much better money than she was making here, and she is happy now. But people get afraid of failure. એ લોકો આગળનું બહુ વિચારે છે. They don't understand that the life is at the moment. કાલે તો તમને પણ નથી ખબર શું થવાનું. પણ એના ટેન્શનમાં તો આખી જિંદગી નીકળે. So now let's focus on the social media part. Because સર તમારું આખું જે લાઈફ જર્ની છે એમાં સોશિયલ મીડિયાની એન્ટ્રી ક્યારથી થઈ અને યુ આર ડુઈંગ સો વેલ. આઈ મીન મોટા કોર્પોરેટ્સ ઇન્ડિવિજ્યુઅલ્સને સોશિયલ મીડિયાની સ્ટ્રેટેજી, બ્રાન્ડ બિલ્ડિંગ, whether it may be a product or a service or an individual or corporate or whatever, but સોશિયલ મીડિયામાં કઈ રીતે પોતાની જાતને પ્રેઝન્ટ કરવું, કઈ રીતે એક સ્ટ્રેટેજી બનાવવી કે જેનાથી જે કોઈ પણ, કેમ કે બધા માણસો કોઈ પણ કામ કરે તો એનો એક ગોલ હોય, સો એ ગોલ સુધી પહોંચવા માટેની સ્ટ્રેટેજી શું હોવી જોઈએ? યુ આર વર્કિંગ ઓન ધેટ. સો આ કઈ રીતે થયું? સો કેવી રીતે થયું? જ્યારે હું I was literally learning all these strategies and everything. अब मैं क्यों यार जॉब तो जा नहीं सकते क्योंकि व्हील चेयर पे बैठे हैं, ઘરેથી કોણ કામ આપશે? અને ઘરેથી કામ પણ આપશે તો ખબર નહીં હું કરી શકીશ નહીં કરી શકીશ, because it's been almost 3 years, 2.5 years now. અને આ વાત છે 2018 में. तो मैं कि यार ये सोशल मीडिया बहुत चल रहा है आजकल. It's in the game, everybody is talking about Facebook, making business online and doing something. અને ત્યાંથી મારી જર્ની સ્ટાર્ટ થઈ. I started learning about social media. I started grinding everything, every video on YouTube, every free master class. પૈસા તો હતા જ નહીં એ ટાઈમે. તો જેટલી પણ ફ્રી માસ્ટર ક્લાસ અને વેબિનાર્સ હતા ને બધા મેં છાની માર્યા, બધા ઘસી નાખ્યા. અને ડાઉનલોડ ઈ-બુક્સ કરવાની, રીડ કરવાનું, અન્ડરસ્ટેન્ડ કરવાનું શું છે, કેવી રીતે યુ કેન બિલ્ડ. અને ત્યાંથી મારું જર્ની સ્ટાર્ટ થયું. અને પછી હું એક વેબિનારમાં હતો અને એ વેબિનાર હતું ટોની રોબિન્સનું.
અને એ વેબિનારમાં હે ને મને ઓપોર્ચ્યુનિટી મળી એક બ્રેકઆઉટ રૂમમાં જવાની, અને એ બ્રેકઆઉટ રૂમમાં મારી સ્ટોરી શેર કરવાની. તો ત્યાં મેં સ્ટોરી શેર કરી એ ટાઈમે કે ધીસ ઇઝ વોટ આઈ હેવ ગોન થ્રુ એન્ડ નાઉ ધીસ ઇઝ વોટ આઈ એમ ડુઈંગ અને ધીસ ઇઝ વોટ આઈ વોન્ટ ટુ ડુ. અને ત્યાં પણ કોઈ છોકરી હતી ને, એ મારી સ્ટોરીમાં બહુ ઇન્ટરેસ્ટ લેતી હતી. એને મને ક્વેશ્ચન્સ કર્યા, એને મને પૂછ્યું, અને પછી આફ્ટર દેટ વેબિનાર મારા સાથે મને એક ઈમેલ આવ્યો કે hey, we got your details from Chloe and we wanted to interview you for our for Forbes magazine. અને મને એવું લાગ્યું સ્પેમ મેલ છે અને સ્કેમ હશે કંઈ, સો મેં ઇગ્નોર્ડ કર્યું. પછી 2-3 અઠવાડિયા પછી ફરીથી એમનો ઈમેલ આવ્યો, hey, we are still waiting for your response, are you still interested? તો મેં કીધું આ તો કંઈક સિરિયસ છે ભાઈ, બીજી વાર તો ઈમેલ ના આવે. તો મેં કીધું ઓકે ફાઇન, લેટ્સ ગેટ જમ્પ ઓન અ કોલ. પછી એને મને ફોન કર્યું, મારા ફોન ઉપર પછી વાત થઈ. મેં કીધું હાઉ ડીડ યુ ગોટ માય ડિટેલ્સ? એને કીધું વી ગોટ ફ્રોમ ક્લોઈ. મેં ક્લોઈ ફ્રોમ સિડની. મેં ઓકે ફાઇન. પછી મેં ક્લોઈથી પૂછ્યું, તો ક્લોઈ કે યસ આઈ એમ સોરી બટ વિદાઉટ આસ્કિંગ યુ આઈ ડીડ દેટ બિકોઝ આઈ ન્યૂ યુ વિલ સે નો, બટ આઈ થિંક યોર સ્ટોરી નીડ્સ ટુ ગો આઉટ. સો પછી ત્યાંથી એને યશ મને એક મોટિવેશન, મેં યાર when someone else believes in you, you know, that's a sign that you are on the right track and you are doing something good, you know. And pachi I got that first opportunity to get interviewed for Forbes, and એ પણ મેં એમને કીધું કે ભાઈ whatever you do, but on the cover page you need to put wheelchair to dream chair, you know, because that I already had in my mind, you know. એ મારા દિમાગમાં દરેક લાઈક 2017-18 હું લર્ન બધું શીખતો હતો ત્યારે જ મારા માઇન્ડમાં હતું, એટલે ઇફ આઈ વિલ ડુ સમથિંગ આઈ વિલ નેમ ઇટ વ્હીલચેર ટુ ડ્રીમ ચેર, યુ નો, બિકોઝ દેટ્સ વેર આઈ વોન્ટ ટુ ગો. અને પછી ત્યાંથી ઇટ ઓલ સ્ટાર્ટેડ. અને પછી જ્યારે એ આર્ટિકલ પબ્લિશ થયું ને 2021 ફેબ્રુઆરી, એના 2 મહિનામાં ને યુ વોન્ટ બિલીવ દેટ ઓલમોસ્ટ more than 60 to 70 people have started messaging me on Facebook, on Instagram. અને બોલે યાર we want to connect with you. અમુક પોડકાસ્ટર હતા, અમુક લોકો ઇન્ડિવિજ્યુઅલ્સ હતા. અને હું એક માણસ યુએસથી મારા સાથે કોન્ટેક્ટમાં આવ્યો. he was totally bedridden, like after the accident. એની મધર એનું દેખભાલ કરતી હતી, ધ્યાન રાખતી હતી. તો એને મારું આર્ટિકલ વાંચ્યું તો એને કીધું આઈ વોન્ટ ટુ રિયલી કનેક્ટ બિકોઝ આઈ કેન કનેક્ટ વિથ યુ એન્ડ યોર મધર, યુ નો. સો પછી એના સાથે કનેક્ટ થયું. સો દેટ ફ્રોમ ધેર મને ઇન્સ્પિરેશન આવ્યા. પછી મેં કીધું રિયલી સોશિયલ મીડિયા હેઝ અ પાવર, યુ નો, એન્ડ યુ કેન લેવરેજ ધીસ, યુ કેન યુઝ ધીસ ફોર ઇમ્પેક્ટિંગ ધ વર્લ્ડ. એન્ડ મારા દિમાગમાં હંમેશા એવું હતું કે લેટ્સ મેક અ વર્લ્ડ અ બેટર પ્લેસ for every one of us, you know, because frankly speaking આપણે કહી શકીએ છીએ કે world is right now at the craziest place, obviously, you know, it'll be more crazier, right? It will going to get more crazier. So how we as a individuals can make it better? So પછી ત્યાંથી it's all started, yeah, social media again, and I started learning. પછી મેં મારું પહેલા 2021 and 22 I only did 2020 I only did free coaching, you know. I just wanted to understand કે ભાઈ કેવી, because તમે કંઈક પણ વસ્તુ કરવા માંગો છો, you need to test the market, you need to understand your values, what you really want to bring, does your message impacts the community. અને પછી મેં કોચિંગ કરી, ઓલમોસ્ટ મેં 150 ક્લાયન્ટ્સને કોચ કર્યું around mindset and social media. અને ત્યાંથી then I structured my course, one-on-one, પછી group coaching, corporate, and everything. Our last 1.5 years I am doing a lot of stage speaking in Dubai, in Singapore, in Malaysia, in Melbourne. Last year મને અહીંયા G20 summit હતું, એમાં પણ બોલાયો હતું. So from wheelchair it all started. Yes. So now it's a Dream chair. સો સર બહુ જ સરસ ઇન્ટરેસ્ટિંગ ચર્ચા આપણી રહી છે. લાસ્ટલી
સોશિયલ મીડિયા તો લગભગ બધાની પ્રેઝન્સ છે. સો એક પાર્ટિંગ ગિફ્ટ તરીકે જેટલા પણ વ્યુઅર્સ છે, જેટલા પણ કનેક્ટ થઈ રહ્યા છે, એક ટિપ, નોટ જસ્ટ ફોર ફોલોઅર્સ બટ જસ્ટ ફોર ધ રીચ, જો ઇન્સ્ટાગ્રામ પર કે બીકોઝ ઇન્સ્ટાગ્રામ ઇટ્સ મોર ટ્રેન્ડિંગ રાઇટ નાઉ. સો કોઈ એક ટિપ એવી જેને જો જોવું હોય તો એ શું હોવું જોઈએ? આઈ થિંક મારું બેસ્ટ ટિપ એ છે કે whether you are in service based business or product based business, okay, do not focus on your product or your services. Focus on why you're doing it. You know, normally people focus on how we should do it, you know, where we should do it, but instead focus why you're doing it. You know, if you can focus and bring the meaning emotionally and connect with your audience, and at the same time build your personal brand. You know, people, we are not into 90s or 80s where people want to connect with the brand. People want to connect with humans. Okay, so if you can build your personal brand just like Elon Musk, you know, if we talk about Tesla, we talk about SpaceX, who do you think of? You think of Elon Musk. You know, he has built such a wonderful personal brand around the world. And then second example I will give, you know, I am not biased, but I will always talk about Narendra Modi as a brand. You know, see how he has built. Doesn't matter you hate or you like him, but see the brand. You don't talk about BJP, you talk about Modi. You know, you talk about we will bring Modi, not BJP. So that's what you need to focus on. If you really want to scale your business or build your business on social media, build on personal brand. People don't know me because of Dream Chair. People know me because of my journey and my name. You know what I have gone through. And if you want to break down your brand, I have an acronym for the brand, you know. B is for belief. You know, believe in your values. You know, believe in your principle. If that belief is strong, you know, you are on the right track. R is for reputation. Build your reputation in your industry. You know, whatever you are doing, you are a service based or a product based, build your reputation around that niche. You know, and then A is for authenticity. Be authentic with your clients. Be genuine. Try to connect. You know, I don't want fans. I want raving fans. You know, those who are crazy about it. You know, મને આજ પણ like I feel proud because મારા જે client છે, they started with me for 3 months coaching, 6 months coaching, but now it's 2 years, 3 years. You know, they just want to work with me because they love the genuinity and authenticity what I bring on the table when we talk. You know, and then you have differentiate yourself. Sorry, we forgot N. N for network, you know. Be into the network of people, those who are uplifting you. You are learning every day. Yash, every year $60,000 ખાલી networkમાં pay કરું છું. To sit with people, those who are making double than what I am making. You know? Because then, if I want to be Ambani, I need to connect with the network of Ambani. You know, I cannot sit with on gallas and drinking chai and talking about Ambanis, isn't it? So you need to network because your network is your net worth. You know, and then D is differentiate yourself. You know, તમે coaching business માં છો, તમે કોઈ પણ similar product વેચો છો, તમારા competitor જે વેચે છે, but how you can differentiate, whether it's a message, whether it's a design, whether it's connecting with your audience. You know, differentiate yourself. If you cannot differentiate, you cannot be in the market because there are big players, those who will eat you up. You know, so you need to differentiate. So આ મારું acronym છે for brand building. You know, so try to build your personal brand. Once you build your personal brand, the product is a byproduct. You know, it will sell by itself. You know, so that's what I will say to everyone at the end. So build your brand, and I'm 100% sure that you will scale anything, whatever you want to scale, and be consistent. You know, because તમે ભગવાન પાસે જાઓ, મંદિરમાં જાઓ, so તમે માંગો ભગવાનથી,
વગર માંગે તો ભગવાન પણ નથી આપતું, હે ના? સો યુ નીડ ટુ આસ્ક વોટ યુ રિયલી વોન્ટ ટુ ધ યુનિવર્સ, એન્ડ વેન યુ આસ્ક, visualize, you know, and once you visualize, then action, because universe will reward action. You know, I'm on medication, yes. ઠીક છે, હું અહીંયા આવ્યો ત્યારે I took my medication because મારા chronic pain હજુ પણ છે, because I cannot stand for long, cannot walk for long, I cannot sit for long hours, you know, because my back starts hurting. So, but that action which I need to be in, it keeps me going, because that motivates me. And if you are consistent, the result will come. The result definitely will come. So consistency Is very and the acronym brand. yes. જે કંઈ પણ આપણે વાત કરી છે સર, આઈ હોપ કે જેટલા પણ લોકો આ જોઈ રહ્યા છે બધાને જે એક કિકની જરૂર છે, આઈ ગેસ એ એક કિક મળે અને જે કરવા માગી રહ્યા છે લાઈફમાં, જે હર્ડલ છે એ ક્લિયર થાય. જય કિશન, ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ ફોર કનેક્ટિંગ વિથ અસ એન્ડ હેવ અ વન્ડરફુલ સ્ટે ઇન ઇન્ડિયા એન્ડ ગોઈંગ ફોરવર્ડ વન્ડરફુલ ફ્યુચર. No, thanks. Yes, thanks for having me. Really appreciate, and best of luck to you. Thank And I will see you around maybe next time. થેન્ક યુ. Thank you.